તો વોટર બસની ટિકિટ કેવી રીતે લેવાની હોય છે અને એના ટાઈમિંગ કઈ રીતે ખબર પડે. સો અહીંયા અલગ અલગ આપણાથી નહીં જવાય ડોજ પેલેસ આજે, કેમ કે તું જોઈ માર્કેટ અમે ફરી લીધું અને એનો એક રાઝ હિરાલીને ખબર પડી ગઈ છે. એ હિરાલી કહે છે શું રાઝ છે દરેક. Said hi, 'cause I was way too shy. What would have happened if you just had passed me by the night? We keep on drinking, keep on wishing for someone out there to hold. All those little moments, the bus you didn't catch me looking over your shoulder, just at the right time. Those little moments all led me to you. Only God knew about all those little moments. જે અમે વોટર બસમાં ટ્રાન્સપોર્ટ કર્યું તો એના વિશે તમને થોડી ક્વિક ટીપ આપું કે શું શું ધ્યાન રાખવાનું અને શું શું તમારી પાસે રેડી હોવું જોઈએ. સો ફર્સ્ટ ઓફ ઓલ તમારી પાસે 3 વે છે. કાં તો તમે વોટર બસ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે એ યુઝ કરો, અધર દેન દેટ વોટર ટેક્સી યુઝ કરો જે બહુ એક્સપેન્સિવ હોય છે, અને ગંડોલા રાઇડ હોય છે. ગંડોલા રાઇડ તમને કેનલની એક સાઈડથી બીજે સાઈડ લઈ જશે, નહીં કે તમને કેનલમાં ફરાવશે. એનો ચાર્જીસ બી બહુ એક્સપેન્સિવ હોય છે. સો ફર્સ્ટ વાત કરું વોટર બસ વિશે. સો વોટર બસની ટિકિટ કેવી રીતે લેવાની હોય છે અને એના ટાઈમિંગ કઈ રીતે ખબર પડે. સો અહીંયા અલગ અલગ જે સ્ટોપ છે વોટર બસના એના ટાઈમિંગ તમને ચીપ બોટ કરીને એક એપ છે અહીંયા જે વેનિસમાં આવીને તમે ડાઉનલોડ કરો અને એના પર તમે તમારા ફ્રોમ એન્ડ ટુ પોઝિશન નાખો એટલે તમને બતાવશે કે તમારી વોટર બસ કેટલા વાગે આવશે અને એને કયા સ્ટેશન પર, એટલે જે તમે સ્ટેશન નાખ્યું છે એટલે તમને વોટર બસના ટાઈમિંગ બતાવશે એપ. અને એ એપ બહુ એક્યુરેટ છે. એના ટાઈમિંગ પ્રમાણે વિધિન 5 મિનિટ્સ પ્લસ ઓર માઇનસ તમારી બોટ આવી જશે. હવે ટાઈમિંગ તો તમને ખબર પડી ગયા, પણ ટિકિટ પરચેસ કરવી છે તો ટિકિટ કઈ રીતે પરચેસ કરશો. તો ટિકિટ પરચેસ કરવા માટે અહીંયા ACTVનું એક પ્લેટફોર્મ છે જે આ વોટર બસ રન કરે છે. સો એની એક પોતાની એપ્લિકેશન છે, એ તમે ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમને ટિકિટ મળશે. અધરવાઇઝ દરેક સ્ટેશન પર ટિકિટ બોક્સ મૂકેલા છે. સો એ ટિકિટ બોક્સમાંથી બી તમે ટિકિટ લઈ શકો છો. વન વે ટિકિટના પ્રાઇસ છે €7.50 પર પર્સન, અને વન ડેને લેવી હોય તો €20 પર પર્સન. સો એ તમે લઈ શકો છો. અને જો તમને ટિકિટ બોક્સ ના મળે, ઘણી બધી જગ્યાએ તમને ટિકિટ બોક્સ નહીં મળે, તો એ કેસમાં જે પર્સન જે અંદર હોય છે વોટર બસમાં એની પાસેથી ટિકિટ લઈ લો, તો એ બી તમને ટિકિટ પ્રોવાઈડ કરી દેશે, જે બી તમારે વન ડેની લેવી છે કે વન વેની લેવી છે. સો એ રીતે. અધરવાઇઝ તમારે ખાલી કેનલ ક્રોસ કરવી હોય, કેનલ ક્રોસ કરવા માટે મેં તમને જે રીતે મેં ગઈકાલે કેનલ ક્રોસ કરી હતી, તો એ ખાલી પર પર્સન €2 હોય છે, એ તમને કેનલ ક્રોસ કરીને આપશે. એ તમે કોઈ બી ગંડોલા રાઇડ, શેરિંગ ગંડોલામાં તમે બેસી જાઓ અને તમે ક્રોસ કરી શકો છો. અને બસ આ રીતે તમે વોટર બસ માટે આપેલી ઇન્ફોર્મેશન યુઝ કરો અને તમે પ્રિપેર રહી શકો કે કઈ પોસિબિલિટી છે અક્રોસ ધ વેનિસ ફરવા માટે. Well, maybe it was fate or a part of his plan. Giving me you was like giving me another chance. Thank God that you said hi. વેનિસનું આખું માર્કેટ અમે ફરી લીધું અને એનો એક રાઝ હિરાલીને ખબર પડી ગઈ છે. એ હિરાલી કહે છે શું રાઝ છે દરેક. અમે બધી શોપ્સમાં હું ફરતી હતી અને મેં જોયું કે બધી એક જ ટાઈપના કપડાં અને એક જ ટાઈપની સ્ટાઇલ છે એ સર્ક્યુલેટ થાય છે અને બધે ઓલમોસ્ટ સેમ દરેક સ્ટોરમાં પ્રિન્ટ ઓર ડિઝાઇન ઓર બધા એક જ છે. હા, એટલે કોઈ બી જગ્યાએથી લેવું હોય તો તમે એવું નહીં ચાલે, તમને એવું નહીં લાગે કે તમે મિસ આઉટ કર્યું, તમને બીજી જગ્યા પર મળી જશે. એ ભલે આઈસ્ક્રીમ હોય, જેકેટ્સ હોય, કપડાં હોય, પર્સ હોય, કંઈ બી હોય, રાઈટ. આ બી એક નાની અમથી ટીપ હતી.
જો તમારે શોપિંગ કરવી હોય. just had passed me by the night. We keep on drinking. આપણાથી નહીં જવાય ડોજ પેલેસ આજે, કેમ? કેમ કે તું જોઈ રહી છે એ લાઈન જ્યાં સુધી તને દેખાય છે પોલ્સ ત્યાં સુધી એન્ડ છે લાઈન, લોકો ત્યાં સુધી ઊભા છે. આપણને કેટલી વાર લાગશે અંદર જતાં ઓલમોસ્ટ આપણને 1 કલાક 2 કલાકનું તો વેઇટિંગ છે. તો આ ડોજ પેલેસ છે સેન્ટ સ્ક્વેરની સામે. તો ફાઇનલી અમે ડોજ પેલેસની અંદર આવી ગયા છે અને આ બાજુ લાઇટ વધારે સારી છે. સો પર પર્સન એ લોકોએ 25 યુરોઝ લીધા હતા. 25 યુરોમાં 4 મ્યુઝિયમની એન્ટ્રી પડશે. તો આ પહેલું મ્યુઝિયમ છે એટલે પેલેસ છે ડોજ પેલેસ, એટલે અમે આ અત્યારે જોઈએ છે અને બહુ બ્યુટીફુલ છે, સ્ક્વેર છે. તો યા Well, maybe it was fate when you walked in the door. I could have sworn I've seen your face before. So glad that you said hi, 'cause I was way too shy. What would have happened if you just had passed me by the night? We keep on drinking.